ઇમેજિન કરો, એક દિવસ તમે મિરર સામે ઊભા છો, અરીસામાં કળસલીવાળી ચામડી અને સફેદ વાળ જોઈને તમે તમારી જાતને ક્યારે પ્રશ્ન કર્યો છે કે શું તમે ખરેખર વૃદ્ધ થઈ રહ્યા છો કે ફક્ત ઘરડા? એટલે કે તમે ફક્ત એની એ જ ઘરેડમાં જીવો છો? જે ભૂલો ભૂતકાળમાં કરી હતી એ આજે પણ કરી રહ્યા છો? કે તમારા જ્ઞાનમાં, સમજણમાં, જાગૃતિમાં, અવેરનેસમાં વૃદ્ધિ થઈ રહી છે? રિમેમ્બર, growing old is a rule of nature, but aging beautifully is your inner choice. મોટાભાગની વ્યક્તિઓ પોતાનું જીવન ઘરડા તરીકે જ પૂર્ણ કરે છે. આજના વિડીયોમાં આપણે શીખશું કે વ્યક્તિ વૃદ્ધ કેવી રીતે બની શકે. હવે વૃદ્ધ અને ઘરડા વચ્ચેનો તફાવત સમજીએ તો વૃદ્ધ એક એવી વ્યક્તિ છે જેનું શરીર જૂનું થાય છે પણ એની જીવનની સમજણ પ્રત્યે જ્ઞાનમાં, આનંદમાં વૃદ્ધિ થાય છે. જ્યારે ઘરડો વ્યક્તિ એની એ જ ઘરેડમાં જીવે છે અને વારંવાર એ જ ભૂલ રિપીટ કર્યા કરે છે. ઉંમર તો પોતાની રીતે કેલેન્ડરમાં વધતી જવાની છે, એટલે ઘરડા થવું એકદમ સ્વાભાવિક છે, પણ બહુ ઓછા લોકો સાચા અર્થમાં વૃદ્ધ થાય છે. અનેક મહાપુરુષો અને સફળ વ્યક્તિઓના જીવનમાં આપ નજર કરશો તો ખ્યાલ આવશે કે તેમની વૃદ્ધાવસ્થા યુવાવસ્થા કરતાં વધારે સુંદર અને ગ્રેસફુલ છે, આકર્ષક છે. દાખલા તરીકે સુપરસ્ટાર અમિતાભ બચ્ચન, મહાત્મા ગાંધી, સદગુરુ જગી વાસુદેવ અને સદગુરુ ઓશો રજનીશ. All these great men evolve with age and increase their knowledge, wisdom and beauty. સાચી વૃદ્ધતા માણસને પીસફુલ, સ્ટ્રોંગ, કમ્પેશનેટ એન્ડ લ્યુમિનસ બનાવી દે છે. હવે આપણે એ સમજીએ કે વાય પીપલ બીકમ્સ ઓલ્ડ બટ નોટ વાઇઝ. અમુક વ્યક્તિ શા માટે ઘરડા રહી જાય છે અને વૃદ્ધ થતા નથી? જે લોકો પોતાની ભૂલોમાંથી શીખતા નથી, પોતાને ઓબ્ઝર્વ કરતા નથી, જીવનમાં આવતા ચેન્જ સ્વીકારતા નથી, ઈગો પકડીને બેસી રહે છે અને ભૂતકાળને છોડતા નથી અને ભવિષ્યને સ્વીકારતા નથી, સેમ રિએક્શન પેટર્ન રિપીટ કર્યા કરે છે, એ લોકો ઓલ્ડ તો થાય છે પણ વાઇઝ એટલે કે વૃદ્ધ થતા નથી. આજના સમયમાં લોકો 60 વર્ષની ઉંમરે નહીં પરંતુ 30-35 વર્ષની ઉંમરે જ ઘરડાપણું ફીલ કરે છે. એના કારણો છે સ્ટ્રેસ, ઓવરથિંકિંગ, ઇમોશનલ ફટીગ, માઇન્ડ હેવીનેસ, હર્ટ મેમરીઝ, રિપીટેડ પેટર્ન્સ, ઇનર એમ્પ્ટીનેસ. ધીસ આર સાઇન્સ ઓફ માઇન્ડ એજિંગ, નોટ બોડી એજિંગ. તો હવે પ્રશ્ન એ થાય કે આ ઘરડાપણાની જગ્યાએ વ્યક્તિ વૃદ્ધ થઈ શકે ખરો? તો જવાબ છે હા. મેડિકલ યોગા થેરાપિસ્ટના ગાઈડન્સ હેઠળ જે માણસ સેલ્ફ ઓબ્ઝર્વેશન કરે છે, રોજિંદી લાઈફમાંથી કંઈ નવું શીખે છે, પોતાની બિહેવિયર સુધારે છે, મેડિટેટ કરે છે, બ્રીથ અવેરનેસ રાખે છે, સ્લોલી ગ્રોઝ ઇન કોન્શિયસનેસ, એ વ્યક્તિનું વૃદ્ધત્વ યુવાની કરતાં પણ વધારે બ્યુટીફુલ લાગે છે. ટૂંકમાં કહીએ તો જેનું વૃદ્ધત્વ એની યુવાની કરતાં પણ વધારે આકર્ષક હોય તે સાચો વૃદ્ધ કહેવાય. 4 પ્રકારની ટેકનિક દ્વારા આ ઘરડાપણાને વૃદ્ધત્વમાં ટ્રાન્સફોર્મ કરી શકાય છે. એમાં પહેલું છે બ્રીથ અવેરનેસ એટલે કે શ્વાસ પ્રત્યેની જાગૃતિ. બીજું છે યોગિક રિલેક્સેશન. ત્રીજું છે માઇન્ડફુલ મેડિટેશન અને ચોથું છે સબકોન્શિયસ ઇમેજિનેશન થેરાપી. આ 4 ટેકનિક્સ મળીને મનના જૂના ઘરડાપણાના પેટર્ન્સને તોડી નાખે છે, મનના અંદરના પ્રોગ્રામ્સને રીરાઇટ કરે છે, ઓલ ઇમોશનલ વોન્ડ્સ અને હર્ટ મેમરીઝ હીલ થાય છે, માઇન્ડ ફ્રેશ બને છે, નેગેટિવ રિએક્શન જેવા કે ગુસ્સો, તિરસ્કાર, ઘૃણા, રાગ દ્વેષ જીવનમાં ઘટે છે અને જીવનમાં અવેરનેસ વધે છે. ઉર્ધ્વ વેલનેસ થેરાપી અને સબકોન્શિયસ રીપ્રોગ્રામિંગ સેશન મનની આ જૂની પેટર્નને બદલીને વ્યક્તિને ઇમોશનલી યંગ બનાવી દે છે. એને કારણે મૂડ ફ્રેશ લાગે છે, મનમાં હળવાશ ફીલ થાય છે, રિલેશનશિપ બેટર થાય છે, ડીપ સ્લીપ આવે છે, રિએક્શન પોઝિટિવ થાય છે અને એજિંગ ગ્રેસફુલ થાય છે. Thousands of people feels 10 to 20 years younger mentally after subconscious reprogramming. યાદ રાખો, બોડી એજ બદલી શકાતી નથી પણ માઇન્ડ એજ બદલી શકાય છે. આ વિડીયોના અંતમાં મારે એટલું જ કહેવાનું કે એજ વધે એ ઓટોમેટિક છે પણ વૃદ્ધ થવું એ તમારી ઇનર ચોઇસ છે. ઘરડા ન બનો, વાઇઝ બનો. ઓલ્ડ નહીં પણ ગ્રોન બનો. તમે જે દિવસે સમજણ ભર્યા, શાંત, માઇન્ડફુલ અને પીસફુલ બનો છો એ દિવસે જ તમે સાચા વૃદ્ધ બનો છો. જો તમે મેડિકલ યોગા થેરાપિસ્ટ ગાઈડેડ સબકોન્શિયસ હિલિંગ અને રીપ્રોગ્રામિંગ થેરાપીને જીવનમાં સ્થાન આપશો તો યાદ રાખો, તમારું જીવનનું છેલ્લું ચરણ તમારા બાળપણ કરતાં પણ વધારે સુંદર બની શકે છે. વેલકમ ટુ યોર ન્યૂ બિગિનિંગ વેર એજિંગ બીકમ્સ બ્યુટીફુલ એન્ડ માઇન્ડ બીકમ્સ યંગ વન્સ અગેન.